નમસ્કાર મિત્રો, આજે હું લઈને આવ્યો છું જાંબુન શોટ. તો જાંબુન શોટની રેસીપી એકદમ સરળ છે. તમે આસાનીથી તમારા ઘરે બનાવી શકશો. અને જો આવો જાંબુન શોટ ઘરે બની જાય ને તો પછી બહાર પીવા જવાની ક્યાં જરૂર પડે. તો એના માટે આપણે જાંબુન બજારમાંથી લઈ લીધા છે અને આ જાંબુને ઠળિયા અલગ કરીને એનો સરસ મજાનો શોટ બનાવવાનો છે. અને 1 વર્ષ સુધી આ જાંબુના તમે ઠળિયા કાઢીને ડીપ ફ્રીઝમાં પણ રાખી શકો છો. તો મિત્રો, મારી પાસે તો અગાઉથી જ આ જાંબુ પડેલા છે અને આ ડીપ ફ્રીઝમાં મેં રાખેલા હતા. અને આનો આપણે જાંબુન શોટ બનાવવાનો છે. જો આ બ્લેક જાંબુ લખેલું છે ને, અને ચોમાસાની સિઝનમાં આસાનીથી મળી જતા હોય એટલે આપણે એકવાર સ્ટોર કરી લ્યો ને, પછી આખું વર્ષ જ્યારે મન પડે ત્યારે પીવો ને. અને ખૂબ સસ્તો પણ પડે છે અને એકદમ શુદ્ધ બને છે. અને ભાઈ, હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો તમે તમારા ઘરે બનાવી જ લેજો. એકદમ સહેલું છે, કાંઈ બીજું કરવાનું નથી. આ રીતે આપણે મિક્સર જારમાં આ પલ્પને કાઢી લેવાનો છે અને ત્યારબાદ થોડું પાણી એડ કરી દઈશું. સ્વાદ મુજબ ખાંડ એડ કરવાની છે, તમારા ટેસ્ટ મુજબ, સ્વાદ મુજબ. અને ત્યારબાદ અડધી ચમચી સેંધા નમક, અડધી ચમચી સંચળ પાવડર અને ત્યારબાદ ભરપૂર 3 લીંબુનો રસ અંદર એડ કરી દીધો છે. અને હવે મિક્સર ગ્રાઇન્ડરને સારી રીતે ફેરવી લેવાનું છે. એકદમ ફાઇન પીસી લેવાનું છે, જરા પણ જાંબુ દેખાય નહીં અને બધું જ બરાબર મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે કરી લીધું છે અને એને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે બજાર જેવો બનાવવો છે ને, એટલે થોડું ડેકોરેશન કરવું છે. તો એના માટે આપણે એક પ્લેટમાં થોડું સેંધા નમક લીધું છે અને લાલ મરચુંનો પાવડર એડ કર્યો છે અને થોડો કાળા મરીનો પાવડર એડ કર્યો છે. અને હવે આ રીતે આપણે જેમાં જાંબુનો શોટ પીવાનો છે ને, એ કાચના ગ્લાસને આ રીતે આપણે ડીપ કરી દેવાના છે. એટલે બધો જ મસાલો એ કાંઠા ઉપર ચોંટી જશે અને તમે ઘૂંટડે ઘૂંટડે પીશો ને, અને જે સ્વાદ આવશે મિત્રો, ખૂબ સરસ. હવે આપણે આ ક્રશને અંદર એડ કરી દીધો છે અને આ રીતે આપણો જાંબુનો શોટ બનીને તૈયાર થઈ ગયો છે. અને આને જો વધારે સરસ રીતે બનાવવું હોય તો એને આપણે અડધી કલાક માટે ફ્રીઝમાં રાખી દેવાનો અને ત્યારબાદ તમે સર્વ કરશો ને, ખૂબ જ ટેસ્ટી લાગશે મિત્રો. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.